18 days Gujarati 18 days Gujarati Bhagavadgita માં પ્રિય દેવીદાસી બોલું છું. આપવામાં આજે 17th chapter શ્રદ્ધાના વિભાગો શરૂ થશે, પણ એ પહેલા આપણે ભગવાનના આશીર્વાદ લઈ લઈએ. આ ISKCON બેંગ્લોરના DT છે, શ્રી વિગ્રહ છે, એમનું નામ શ્રી શ્રી રાધા ગોવિંદ છે. એમના ચરણોમાં વંદન આપને કે આજે જે જ્ઞાન લઈ રહ્યા છે એ આપણને ઉતરે, અને શિલા પ્રભુપાદને પણ વંદન કરીએ કે અમને ભગવત પ્રાપ્તિ માટે જે પ્રેમ જોઈએ એ મળે, એમના જ્ઞાન મળે. સો લેટ્સ ગો. મંગલાચરણ કોને વાંચવું છે? આજે ઈલા માતાજી ટ્રાય કરો. ઈલા માતાજી પોસિબલ હોય તો. અવાજ નથી સંભળાતો. ઓમ મંગલાચરણ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનંજય સલા એક મિનિટ માતાજી, મને જરા આંખનો પૂછો. સલા કથા કયા? હા. ચક્ષુર ઉન્મીલિતમ એન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હું ઘોર અજ્ઞાન રૂપી અંધકારમાં જન્મ્યો હતો અને મારા આધ્યાત્મિક ગુરુએ એક જ્ઞાન રૂપી પ્રકાશ વડે મારી આંખો ઉગાડી. હું તમને સાદર નમસ્કાર કરું છું. આગળ વાંચું માતાજી? હા, વાંચો. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ ચેન ભૂતલે સ્વયં રૂપઃ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. જેમણે આ ભૌતિક જગતમાં ચૈતન્ય મહાપ્રભુની ઈચ્છા પરિપૂર્ણ કરવા માટેના પ્રચાર કાર્યની સ્થાપના કરી છે, એવા શ્રી લરૂપ ગોસ્વામી પ્રભુપાદ મને ક્યારે તેમના ચરણ કમળમાં આશ્રય આપશે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. કોઈ બીજાને વાંચવું છે કે માતાજી ઈલા માતાજીને કીપ કન્ટિન્યુ કરવું છે? કરું. એક મિનિટ માતાજી. બીજું ક્યાં આવે છે માતાજી? સ્ક્રીન ઉપર દેખાય છે. દેખાય છે તમને? બસ બે જ આવે છે, બીજા નથી આવતા માતાજી. હા, દેખાય છે. મારા કેમ નથી? કોઈ વાંચે? ચલો, કઈ વાંધો નહીં. જય શ્રી હું વાંચું? હા, તો તમે વાંચો. પછી એ જો એક જણાનો જય શ્રી માતાજીનો હાથ ઊંચો છે અને પછી બીજા કોણ કહે છે? માતાજી મારામાં નથી આવતું. નથી આવતું. તમે આઈ થિંક ફરીથી લોગિન થાઓ કે જિજ્ઞેશ? હા, માતાજી ફરીથી લોગિન થાઓ તમે ત્યાં સુધી. અચ્છા અચ્છા. ઓકે. હા, હરે કૃષ્ણ. કોમલ જય શ્રી માતાજીનો હરે કૃષ્ણ. જય શ્રી માતાજી તમે વાંચો, પછી સ્વેની માતાજી, પછી હિરલ માતાજી, બધા લાઈનમાં વાંચી લો એક એક પાનો. હરે કૃષ્ણ. વંદેહમ શ્રી ગુરુ શ્રી યુત પદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાસમ શ્રી રૂપમ સાગ્ર જાતમ સહગણ રઘુનાથમ રઘુનાથમ સજીવમ. પછી નથી આવતું મારે. નથી આવતું. ઓકે. આજે કેમ આવું માતાજી? કટ થાય છે. આવે છે માતાજી. જેને આવે એ વાંચવા માંડો. ચલો માતાજી હું વાંચી લઉં. મારી પાસે વાંચી લો. પહેલેથી જ વાંચી લઉં, આગળથી. ઓકે. સ્વેની માતાજીને વાંચવું છે તો આપણે શ્લોક વાંચીશું માતાજી. હો, હિરલ માતાજી, સ્વેની માતાજી, કોમલ માતાજી. આઈ થિંક હિરલ માતાજી બોલતા હતા ને? હા હા હા. ગો હેડ માતાજી. ચલો. ઓમ અજ્ઞાનાતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શકલાકયા ચક્ષુર ઉન્મિલિતયેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટ સ્થાપિત યેન ભૂતલે સ્વયંરૂપઃ કદા મય દદાતિ સ્વપદાંતિકમ. વંદેહિ શ્રી ગુરુ શ્રીયુત પદ કમલ શ્રી ગુરુ વૈષ્ણવાંશ શ્રી રૂપ સાગર જાંતઃ સહ ગણ રઘુનાથ વિંત તમ સજીવમ સાદ્વૈત સાવધૂત પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદન સહગણ લલિતા શ્રી વિશાખાવંતી વાશ્રમ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપીકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણામી હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ
कृपा सिन्धुभ्य एव च पतितताना पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण माताजी। હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. સો બધાને ખાલી કહી દઉં કે જો આ તમને સ્ક્રીન ઉપર ના દેખાય ને તો પહેલું પાનું છે આવું, પહેલું પાનું નંબર 1 ભગવદ ગીતામાં એ વાંચવાનું. એની અંદર બધા લખેલા છે, બરોબર? તો સ્ક્રીન ઉપર ના આવે તો આપણે એમાંથી વાંચી લેવાનું. આ બધા જ ઘાટા અક્ષરે છે ને એ બધા વાંચી લેવાના. નીચે અનુવાદ છે એનું, બરોબર? તો થેન્ક યુ હિરલ માતાજી. અને યસ, આપણે આજનું અધ્યાયનું નામ છે શ્રદ્ધાના વિભાગો. 1 થી 17 અધ્યાયના નામ જોઈ જઈને બોલવાય તો જોઈ જઈને, જેવી રીતે બોલવાય એવી રીતે. કોણ બોલશે? હું ટ્રાય કરું માતાજી. કરો. અધ્યાય 1 ધર્મક્ષેત્ર કુરુક્ષેત્રની ધર્મભૂમિ પર યુદ્ધભૂમિ સૈન્ય પર. નિરીક્ષણ. બીજો ગીતાનુસાર. ત્રીજો કર્મયોગ. ચોથું દિવ્ય જ્ઞાન. પાંચમું કર્મયોગ કૃષ્ણ ભાવનામૃત કર્મ. છઠ્ઠું ધ્યાન યોગ. સાતમું પરમેશ્વરનું જ્ઞાન. આઠમું ભગવત પ્રાપ્તિ. પછી 9મું પરમ ગુહ્ય જ્ઞાન. 10મું વિભૂતિ યોગ. 11મું પરમેશ્વરનું ઐશ્વર્ય. હા, પરમેશ્વરનું ઐશ્વર્ય એટલે વિભૂતિ યોગ ને. હા, 11મું બહુ ખ્યાલ નથી. વિશ્વરૂપ દર્શન. પેલું વિશ્વરૂપ દર્શન હતું ને. હા, અને 12મું ભક્તિ યોગ. પછી ક્ષેત્રજ્ઞ. પ્રકૃતિ પુરુષ અને ચેતના. હા, પ્રકૃતિ પુરુષ અને ચેતના. કોઈને કરેક્શન કરવું તો કરી શકે હો મારા બદલે. ના કઈ વાંધો નહીં, બસ આટલા સુધી મને યાદ છે. ઓકે, બાકીના કોણ બોલે છે? જોઈ જોઈને બોલો, વાંધો નહીં. હું બોલી છું માતાજી. હું બોલી દઉં. બધા બોલી જાઓ, જોઈ જોઈને બોલી જાઓ. જેને બોલવું હોય બોલો. 18મો આવ્યો ને? 13મો. હા, ક્ષેત્ર વિભાગ યોગ. 14મો જ્ઞાન આપણે ગુણત્ર વિભાગ યોગ. 15મો પુરુષોત્તમ યોગ. 16મો દૈવી સંપત્તિ ને આસુરી સંપત્તિ નો. 17મો શ્રદ્ધાત્રય યોગ. 18મો મોક્ષ સંન્યાસ યોગ. માતાજી બહુ જ સરસ. સરસ માતાજી. હરે કૃષ્ણ. બીજા કોઈને બોલવું છે જોઈને? ઓકે, તો કોઈને ના બોલવું હોય તો આપણે સ્ટાર્ટ કરી દઈએ ક્લાસ. ચલો. અને અહીંયા શું લખ્યું છે? શ્રદ્ધાના વિભાગો. બધાને સ્ક્રીન દેખાય છે? ઈલા માતાજી, તમને સ્ક્રીન દેખાય છે? હમણાં નતું દેખાતું તો આઈ થિંક દેખાતું હશે. ચલો, તો જે શ્રદ્ધાના વિભાગો છે નીચે લખ્યું છે શ્રદ્ધાના 3 વિભાગ યોગ. ત્રય વિભાગ યોગ એટલે શ્રદ્ધા કેટલા પ્રકારની કીધી અહીંયા? 3 પ્રકારની. કોઈ આઈડિયા છે કે કઈ હશે? હા, કહું. હા, કહો માતાજી. બોલો માતાજી. બોલો. સત્વ, રાજસ અને તામસ 3 પ્રકારની શ્રદ્ધા. ઓકે. તો આપણી જે શ્રદ્ધા એટલે શું? શ્રદ્ધા એટલે વિશ્વાસ, ભગવાન પર નિષ્ઠા, તમે જે કઈ કહો તે. બરોબર. તો આપણે નથી કેતા શ્રદ્ધા હોય તો પછી આગળ વધાય. આદો શ્રદ્ધા તથા સાધુ સંગ. જો શ્રદ્ધા હતી તો તમે અહીંયા જોઈન થયા, અને જોઈન થયા તો સાધુનો સંગ મળ્યો. એટલે હું કઈ સાધુ નથી, પણ આપણે એકબીજાના ભક્તોનો સંગ મળે ને, એકબીજાના સાથ મળે.
તો પછી એવી રીતે આપણે આગળ વધીએ તથા અનર્થ નિવૃત્તિ, પછી અનર્થ એટલે આપણા હૃદયમાં બેઠેલા બધા અનર્થો હોય એ બધા જવા માંડે, અને પછી ભજન ક્રિયા, ભજન કરવા માંડીએ એટલે માળા કરવા માંડ્યા, બધું કરવા માંડ્યા, તમે ભગવદ ગીતા વાંચવા માંડ્યા, જ્ઞાન લેવા માંડ્યા, એવી રીતે આગળ વધે, બધા સ્ટેપો છે એના. તો શ્રદ્ધાના વિભાગો છે. ચેટમાં કોઈનો મેસેજ છે? દેવલ માતાજી, પ્લીઝ ટેલ મી. ઓકે, કોને વાંચવું છે આ ઝાંખી? આજના અધ્યાયમાં શું શું આવશે, કોને વાંચવું છે? સ્વેની માતાજી, ગો હેડ. હા માતાજી. અનધિકૃત પૂજા વિશે અર્જુનની પૂછપરછ. અધ્યાય 17:1. ભગવાન કૃષ્ણ જવાબ. 3 સ્થિતિઓ વ્યક્તિની શ્રદ્ધા અને પૂજા નક્કી કરે છે. અધ્યાય 17:2-7. અન્નના ગુણો પ્રમાણે 3 પ્રકાર. અધ્યાય 17:8-10. 3 સ્થિતિમાં યજ્ઞ બલિદાન. 17મો અધ્યાય 11-13. મને ઉપરના 16માં છે ને સ્ક્રીન આવે છે, એટલે 16માં નું નથી દેખાતું. 14 થી 16 શ્લોકનું નથી વંચાતું. 3 પ્રકારની તપસ્યા છે. ના, તમારી સ્ક્રીન થોડીક ડાબી બાજુ ખસેડી દો છો ને તો ખસી જશે. ઓકે, હા, ખ્યાલ આવી ગયો. 3 પ્રકારની તપસ્યા. અધ્યાય 17 14 થી 16. 3 પરિસ્થિતિમાં તપસ્યા. અધ્યાય 17 17-19. 3 પ્રકારના દાન. અધ્યાય 17 20-22. ઓમ તત્સત. સૌરોચ્ચ અને બલિદાન. દાન તપસ્યા કરવી જોઈએ. અધ્યાય 17 23-28. હરિ બોલ. હરિ હરે બોલ. કૃષ્ણ. તો આ કઈ રીતે બીજો સ્ક્રીન તમને દેખાયો? હા, એ ઉપર પેલું મેમ કર્યું એટલે આવી ગયું. સ્લાઇડ કરી. અચ્છા, સ્લાઇડ બે સાથે જ આવી હતી મારે. ઓકે, તો બધાને પોતાના ફોનમાં ના આવતું હોય તો થોડું સ્લાઇડ કરવાનું, એટલે કદાચ આવી જશે. એનીવે, ધૃતિ માતાજી, આ સમજાવશો કે આ શેના મેનલી આ ટોપિક, આજનો અધ્યાય શેની માટે છે? આપણી શ્રદ્ધા માટે. હા, તો શ્રદ્ધા 3 પ્રકારની હોય છે, જેમ માતાજીએ પ્રતિમા માતાજીએ કીધું, સત્વ, રજસ અને તમસ. તો એની અંદર જુદી જુદી વાત કરી છે. શેની વાત કરી છે આ અધ્યાયમાં? કોઈને આઈડિયા છે? યજ્ઞ, દાન ને તપસ્યા. હા, આમાં આપણા યજ્ઞ 3 પ્રકારના હોય છે, રાજસી, તામસી અને સાત્વિક. એવી જ રીતે દાન પણ 3 પ્રકારના હોય છે. અન્ન પણ 3 પ્રકારના હોય છે. એટલે અમુક બધી વસ્તુઓ અમુક 3 પ્રકારની હોય છે. એને બધે વિભાગ પાડેલા છે. ઓકે, સો થેન્ક યુ. તો આની અંદર આ અધ્યાયમાં કેવું છે કે બધી વસ્તુ તમને દેખાડી દીધી છે કે તમે જે અન્ન ખાઓ, જે દાન કરો, જે તપસ્યા એટલે કે જે ભગવાનનું નામ લો કે કંઈ પણ કરો, બધા ઉપવાસ કરે ને બધું પણ કરે, અને યજ્ઞ, દાન, તપ અને અન્ન આવ્યું, આ બધાના પ્રકાર છે. સત્વગુણમાં પણ કરાય, રજોગુણમાં પણ કરાય અને તમોગુણમાં પણ કરાય. તો તમને એની અંદર કેટેગરી આપી દીધી છે કે તમને કયા ગુણમાં તમે શું ખાશો, શું કરશો તો તમે સત્વગુણમાં રહેશો, એનું આપી દીધું છે. તો કોઈ કહેશે સત્વગુણ એટલે શું હતું? આપણે ખબર છે માયાદેવી દેખાડેલા, કાનાની નીચે માયાદેવી હતા અને 3 દોડા હતા. હા, તો શું છે સત્વગુણ? કાનાની ભક્તિ માટે થઈને જે કઈ કરવામાં આવે છે, અથવા તો ભગવાનની સેવા, પૂજા, ઉપાસના કે વોટેવર જે કરવામાં આવે છે એ સત્વગુણમાં આવી જાય. બરોબર. અને એની સાંકળ કઈ છે? કેવી છે? સોનાની સાંકળ, રાઈટ? સોનાની સાંકળ. ઓકે, ફળ રાખ્યાની આશા વગર બી. હા, ફળની આશા ના રાખી. બરોબર. અને પછી રજોગુણનું શું હતું? રજોગુણમાં અર્થોપાર્જન માટે જે કઈ કાર્ય કરવામાં આવે અને જે કાર્ય કરે એનું પાછું સકામ કાર્ય થાય કે હું આમ કરીશ તો મને આ ફળ મળશે, એટલે ટૂંકમાં ફળશ્રુતિની આશા રાખવા રજોગુણ કહેવાય. બહુ જ સરસ. અર્થોપાર્જન એટલે અર્થ એટલે પૈસા, ધન. ઓકે, પછી તમોગુણ, એની સાંકળનું કેવી છે સાંકળ? લોખંડની, ચાંદીની. સોનું, ચાંદી, લોખંડ. બરોબર. તો તમોગુણની સાંકળ
લોખંડની છે. લોખંડ. ગુણ એટલે શું? ગુણ એટલે શું? તમો ગુણ, રજો ગુણ. આ ગુણ એટલે શું? પ્રકૃતિ, આપણી અંદર 3 પ્રકૃતિ છે ઈ. ગુણ એટલે એક તો સ્વભાવ. ગુણ જુદો, પણ અહીંયા કયા કોન્ટેક્ટમાં વાત થઈ છે? સ્વભાવ થાય ને. ગુણ એટલે દોરડું. અહીંયા જે પર્ટિક્યુલર વાત થઈ છે એ દોરડાની વાત થઈ છે. રજો ગુણ, તમો ગુણ, સતો ગુણ. તો આ ગુણ એટલે એ દોરડાથી બાંધે છે. યાદ છે પેલું પિક્ચર માયાદેવી દેખાડ્યા છે અને પછી એ 3 બીજી લેડીઝ દેખાડી છે. એક કયો ગોલ્ડન કલર હતો, રેડ કલર હતો અને બ્લેક કલર હતો, રાઈટ? એ 3 ગુણ દર્શાવ્યા છે. એ 3 ગુણ દર્શાવ્યા છે અને પછી એની નીચે દોરડા, એ લોકો દોરડાથી આપણને કંટ્રોલ કરે છે. આ દોરડા દેખાતા નથી આપણને, પણ એ કંટ્રોલ કરી રહ્યા છે. ભગવદ ગીતામાં આગળ છે ને, અહીંયા આપેલું છે, દેખાય? શેર સ્ક્રીન થાય છે. આઈ ડોન્ટ નો તમને હું દેખાઉં છું કે ના, નહીં. દેખાય છે. ઓકે. તો આ જે પિક્ચર છે, આ પિક્ચર, એ પિક્ચરમાં દેખાડી રહ્યા છે કે માયાદેવી છે, કાનાની. ઓકે, માયાદેવી કોણ છે? માયાદેવી કોણ છે? ભૌતિક જગત. માયાદેવી માયાદેવી કાનાની બહિરંગા શક્તિ છે, એટલે બહારની શક્તિ. ઓકે, એક્સપ્લેન ના કરી શકું. ઓકે, કઈ વાંધો નહીં. આ વર્ડ લખી કાઢવાનો. તો બહિરંગા ને અંતરંગા કોણ છે? દીદી ફરી બોલો તો, હું સાંભળ્યું નહીં. માયાદેવી કાનાની બહિરંગા શક્તિ છે. બહિરંગા. હા. અને અંતરંગા કોણ છે? રાધારાણી, આલાદીની શક્તિ. કાનાની 3 શક્તિ છે, સંવિત, સંગીની અને આલાદીની 3 શક્તિ છે. હવે આ થોડું ડિટેલમાં હું ભૂલી ગઈ છું, પણ આ 3 શક્તિ છે. સો કાનાની બહારની જે શક્તિ છે એ બહિરંગા શક્તિ, એ માયાદેવી છે. અને કાનાની વૃંદાવનમાં જે પણ કઈ લીલા થાય એ યોગ માયાથી થાય, એ અંતરંગા શક્તિથી થાય. ઓકે, તો હવે બહિરંગા શક્તિ માયાદેવી છે, એ આપણને આવી રીતે કંટ્રોલ કરે છે આ 3 ગુણોથી. હવે ભગવાન અહીંયા કેટેગરાઇઝ કરે છે કે આ ગુણો તમારી ઉપર, તમે શું શું કરો તો આ ગુણો તમારામાં અંદર આવતા હોય છે. સો લેટ્સ ગો, આજ એની ઉપર વાત કરીએ. શું ખાઈએ, શું દાન કરીએ, શું તપ કરીએ. એટલે આપણે જે અપવાસ ને બધું કરતા હોય, કંઈ પણ તપશ્ચર્યા કહેવાય ને, તો કયા પ્રકારના તપ હોય છે, કેટલા પ્રકારનું ખાવાનું હોય છે, કેટલા પ્રકારના દાન હોય છે, કેટલા પ્રકારના યજ્ઞ હોય છે, આ બધું કેટલા પ્રકારનું હોય છે, કાનો હવે સમજાવે છે. અને 3 પ્રકારનું હોય છે, 3 કેટેગરીમાં થાય. તમારે કયું કરવું એ ચૂઝ કરી લેવાનું બુદ્ધિ વાપરીને. લેટ્સ ગો. સો 17.1 કોણ વાંચશે? હું વાંચું? હા, વાંચો. એ શાસ્ત્ર વિધિ યજન્તે શ્રદ્ધયાન્વિતાઃ તેષાં નિષ્ઠા તુ કા કૃષ્ણ સત્વમહોરજસ્તમઃ. શું વાંચ રહી? અનુવાદ વાંચવો પડશે માતાજી. આમાં નીચે નથી. અહીંયા છે. હા છે. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાના કલ્પના પ્રમાણે પૂજા કરે છે, તેમની સ્થિતિ કઈ છે? તેઓ સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી? અર્જુનનો સવાલ છે. હા, તો અર્જુનજી આપણા માટે બહુ જ કેટલું બધું પૂછી રહ્યા છે, અને આપણને નહીં આપણે પૂછી ના હોતા અમને ખબર કઈ રીતે પડે. તો શું પૂછે છે કે જે લોકો આની ખાલી કલ્પના જ કરે છે, કે જે નિયમો હોય એને ફોલો નથી કરતા શાસ્ત્રમાં, અને જાતે બનાવી દે કે આ કરવાથી આ થાય, કે આ કરવાથી આ થાય, તો એ લોકોની સ્થિતિ શું થાય છે? એ લોકોની સિદ્ધિ મળે છે? એ લોકો ભગવાનના ધામમાં જાય છે? એ લોકો જેમ કે અહીંયા કીધું કે તે લોકોના મનની સ્થિતિ શું હોય છે? સત્વ હોય છે, રજસ હોય છે કે તમો હોય છે? પછી એ લોકો સિદ્ધાવસ્થા પ્રાપ્ત કરે છે કે નહીં? પ્રભુપાદે ભાવાર્થમાં આ બધું લખ્યું છે. પછી એ લોકો સિદ્ધાવસ્થા સુધી ઇવન ના થાય, એટલે ભગવાનના ધામમાં ના થાય,
જાય તો પણ એ લોકો એટલે સુધી પ્રગતિ સાધી શકે છે કે નહીં, ઉન્નત થાય છે કે નહીં. અને જે લોકો બીજા લોકો છે કે જે દેવી દેવતાઓની, મનુષ્યોની અને એ બધાની પૂજા કરે છે, જે કાનાની પૂજા નથી કરતા, એ લોકોનું શું થાય છે? એ લોકો એમને સફળતા મળે છે? તો આવા તો આપણે કેટલા બધા લોકો જોઈએ છે કે જે કૃષ્ણની પૂજા નથી કરતા અને બીજા બધાની પૂજા કરે, મનમાં ફાવે એ બધું કરે છે અને શાસ્ત્રોને ફોલો જ નથી કરતા. આવા તો બધા જ દેખીએ છીએ આપણે. તો એ લોકોનું શું થાય છે? એ લોકોની સ્થિતિ કઈ છે? સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી? તો અર્જુનજી અહીંયા આપણી માટે ક્વેશ્ચન પૂછી રહ્યા છે. હવે જોઈએ કાનો શું કહે છે. આપણે આજે શ્લોકો નહીં વાંચીએ કેમ કે અહીંયા 6:40 થઈ ગઈ છે, એટલે તમારા ત્યાં જેટલા વાગ્યા હું વાંચું? વાંચો. કોમલ માતાજી વાંચો, પછી ઈલા માતાજી નેક્સ્ટ શ્લોક તમે વાંચો. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, દેહધારી જીવન દ્વારા પ્રાપ્ત કરેલા પ્રકૃતિના ગુણો પરંતુ તેની શ્રદ્ધા 3 પ્રકારની હોઈ શકે: સત્વગુણી, રજોગુણી તથા તમોગુણી. હવે આ વિશે મારી પાસેથી સાંભળો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો ભગવાને શું કીધું? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે, જે આપણે પ્રકૃતિના 3 ગુણો છે, કયા કયા ગુણો હમણાં જ કહી દીધું, સત્વ, રજસ ને તમસ, બરોબર? એ દોરડા છે. સો એના વડે આપણે માયાદેવી બાંધે છે. તો આપણે જે પહેલાના જે કર્મો હોય, પહેલાના જન્મોના કેટલા બધા જન્મો, કરોડો જન્મ લઈ લીધા, તો એના જે આપણે કર્મો હોય એ પ્રમાણે આપણો સ્વભાવ નક્કી થાય છે. અને સ્વભાવ નક્કી થવાથી ભાવાર્થમાં પ્રભુપાદે બધું લખ્યું, તમે ડિટેલમાં પછી વાંચજો. નક્કી થવાથી આપણી જે મનની વૃત્તિ હોય છે, વિચારો, એ નક્કી થાય છે સ્વભાવ પ્રમાણે. કર્મો પ્રમાણે સ્વભાવ થાય, સ્વભાવ પ્રમાણે આપણી વિચારો થાય, બરોબર? તો એ જે વિચારો થાય એ આપણે બદલી શકીએ છીએ. કેવી રીતે બદલી શકીએ? તો ભગવાનનું નામ લેવાથી, ભગવાનના ગુરુ અને શાસ્ત્રનું પાલન કરવાથી, ગુરુજીને શરણે જવાથી, અને શાસ્ત્રો કહે એ પ્રમાણે, ગુરુજી કે આદેશ આપે એ પ્રમાણે તમે કામ કરો તો તમારી એ જે મનોવૃત્તિ છે એ બદલાઈ જાય. નહીતર રજોગુણમાં રહે કે તમોગુણમાં રહે, કેવી રીતે ચેન્જ થતી જાય. તો હવે આ પ્રમાણે 3 પ્રકારની શ્રદ્ધા હોય છે. તો આગળ ભગવાન શું કહે છે? આ ત્રીજો. ઓકે, તો આની અંદર એક પોઈન્ટમાં રહી ગયો કે જે પ્રમાણે શ્રદ્ધા હોય એ પ્રમાણે, જે પ્રમાણે સ્વભાવ હોય એ પ્રમાણે શ્રદ્ધા થાય. અને શ્રદ્ધા હોય તો એવો તમે સંગ કરો. તમને જેવી શ્રદ્ધા હોય એ પ્રમાણે તમને સંગ મળે. અને સંગ મળે તો પછી તમે આપણે યુઝ્યુઅલી કેવા હોઈએ છીએ કે આપણે, ધારો કે અત્યારે સત્વગુણના લોકોનો સંગ મળ્યો છે, આખો દિવસ તમે ગમે તે લોકોનો સંગ કરો, તો તમારો જે સ્વભાવ હોય એ પ્રમાણે તમે સંગ કરો, બરોબર? તો ખરેખર આત્માનો સ્વભાવ શું છે? ઓલવેઝ એ શુદ્ધ સત્વમાં હોય છે. પણ આપણે ભગવાનને ભૂલી ગયા છે. અને શું થયું છે? આપણે ભગવાનના સંબંધ, આપણે શું કાના જોડે સંબંધ છે ભૂલી ગયા છે. એટલે આપણે આ શરીરમાં આવ્યા છે. અને આ શરીરમાં આવ્યા એટલે આપણે ભૌતિક પ્રકૃતિના ગુણો આપણને પકડી લીધા. હવે પકડી લીધા આપણને, એના કારણે આપણે આ બધા 3 ગુણોમાં રમતા થઈ ગયા. તો પછી એના કારણે આપણે હવે પાછી એ જો જાગૃત કરવી હોય કે આપણે ભગવાનનો સંબંધ આપણી જોડે શું છે એ પાછો જાગૃત કરવું હોય તો એક જ માર્ગ છે, કૃષ્ણ ભાવનામૃત. બીજો કોઈ માર્ગ જ નથી, બરોબર? તો એકલો કાનાનો કૃષ્ણનો માર્ગ છે અને એ કયો છે? હરે નામ હરે નામ હરે નામેવ કેવલમ કલૌ નાસ્તેવ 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 ગતિરન્યતા. કાનાનું નામ જ એકલું છે, આ 32 અક્ષરનું નામ જ એકલું છે, બીજો કોઈ જ માર્ગ નથી, માર્ગ નથી, માર્ગ નથી. શાસ્ત્રમાં કહી દીધું છે, કલયુગમાં બીજો કોઈ ઉપાય જ નથી. એટલે ભગવાનનું નામ જ હરે કૃષ્ણ મહામંત્ર જ બેસ્ટ વસ્તુ છે આ ગુણોના કંટ્રોલમાંથી આઉટ થવા માટે. અને ઈઝી છે, કશું નહીં કરવાનું, ખાલી આટલું અમુક કામ કરી લો છો કે 4 નિયમોનું પાલન. 4 નિયમોમાં શું આવે? ઓનિયન, ગાર્લિક, માંસ ને બધું નહીં ખાવાનું, એગ વાળું નહીં ખાવાનું, માંસ મચ્છી કશું નહીં. પછી ચેન્ટિંગ કરવાનું, ગેમલિંગ નહીં કરવાનું. પછી એટલે કોઈ પણ ટાઈપની જે શરતો લગાડતા હોય કે લોટરી રમતા હોય કે જુગાર રમતા હોય એ બધું નહીં રમવાનું. અને કેટલા ત્યાં
અને પર સ્ત્રી કે પર પુરુષનો સંગ નહીં કરવાનો. તો આ બધા જે નિયમો છે, ઇવન ચા કોફી માદક પદાર્થમાં આવી ગયા, ચા કોફી પણ નથી પીતા ભક્તો, અને 16 માળા કરતા હોય છે, ભગવાનને ધરાઈને ખાતા હોય છે. આટલું ઈઝી કરવાથી થોડુંક હાર્ડ પડશે, કેમ કે આપણે આ રીતે રહ્યા નથી, પણ એ ધીરે ધીરે એ બધું ડિસિપ્લિનમાં આવી જશે. તમે પ્રેક્ટિસ કરશો ને તો આવી જશે, ભગવાનની દયા થશે. તો એ કરતા કરતા તમે આટલું મોટું કરી શકો, તમે આ જે બધા ગુણો છે એમાં આઉટ થઈ શકો. નહીતર ગુણો એટલે શું? શરીરનું બંધન છે, રાઈટ? માયાદેવી આપણને આ ગુણોથી બાંધી દીધા છે. તેમાંથી બહાર નીકળવું હોય તો જે છૂટેલો હોય એ જ તમને છોડાઈ શકે. તો કોણ છૂટેલો છે? દુનિયામાં કોઈ છૂટેલું નથી માયાના પ્રભાવથી, ખાલી એક જ છે, કૃષ્ણ ભગવાન. કૃષ્ણ ભગવાન. કેમ એ છૂટેલા છે? માયાથી પર છે. પર છે ને, માયાથી પર છે, સર્વોપરી છે, ગુણોથી પર છે, સર્વોપરી સર્વોત્તમ છે, ભગવાન એ છે, માયાના ભગવાન છે. સ્વામી છે. માયાના હા. સ્વામી, મયા દક્ષિણ પ્રકૃતિ, માયા સ્વામી. એ માયાના સ્વામી છે. એટલે માયા એમના કંટ્રોલમાં છે. આપણે પહેલા જોઈ લીધેલું ને, માયા એમના કંટ્રોલમાં છે, બીજું કોઈના કંટ્રોલમાં નથી. માયાદેવી એમની શક્તિ છે. સો એ જે છૂટેલું હોય, તમને કોઈક બાંધી દીધા હોય, બધું બંધાઈ ગયું હોય બધા લોકો, તો કોણ છોડાઈ શકે? જે ના છૂટેલો હોય, જે બંધાયો ના હોય, એ જ છોડાઈ શકે ને. તો ભગવાનની શક્તિ છે માયાદેવી, એમનું કઈ ના ચાલે, માયાદેવીનું કઈ ના ચાલે. ને જયારે તમે કાનાનું નામ દો તો કૃષ્ણ ભૂલ્યા જીવ જ્યારે ભોગ વાંછા કરે, પાસે તે માયા ત્યારે ઝાપોટિયા ધરે. જયારે તમે કાનાને ભૂલી જાઓ તો માયામાં પડી જાઓ, અને જો કાનાની યાદ હોય તો માયા છૂટી જાય. તો હંમેશા કાનાની યાદ રાખવાનું, તો માયા ઓટોમેટિક જતા રહે. તો કૃષ્ણ સૂર્ય સમાન, માયા અંધકાર. કાનો હોય જ્યાં અંધારું હોય તો સૂર્ય આવી જાય તો અંધારું જતું રહે. એવી રીતે કાનો આવી જાય તો માયાદેવી જતા રહે. એટલે કાનાને ઓલવેઝ કાનાના શરણમાં કેવી રીતે રહેવાય? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. પણ તો આ નામ જપતા જ રહેવાનું, તો તમને ઓટોમેટિક બધું થવા માંડશે તમારી જિંદગીમાં, અને કાનાની શરણમાં આવી જશો. સો આપણે લેટ્સ ગો ટુ નંબર 4. યસ, કોણ? ઈલા માતાજી, પ્લીઝ ગો હેડ. અનમ્યુટ કરવાનું માતાજી. સત્વગુણી મનુષ્યો દેવોને પૂજે છે, રજોગુણી મનુષ્યો અસુરોની પૂજા કરે છે, અને તમોગુણી લોકો ભૂત પ્રેતને પૂજે છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો આની અંદર કહી દીધું કે કોણ કોણ કોને પૂજે છે. તો સત્વગુણી હોય એ લોકો દેવોને પૂજે. દેવોને પૂજે એટલે મનુષ્યને પણ પૂજે, દેવોને પૂજે, મનુષ્યને પૂજે. ઘણા લોકો બહુ સેલિબ્રિટી લોકો હોય, સ્પોર્ટ્સમેન હોય, એવા બધા લોકોનું મંદિરો બનાવતા હોય છે, નેતાઓના ને બધાના, ખબર નહીં, બધાની પોતપોતાની શ્રદ્ધા પ્રમાણે બનાવે. તો આવી રીતે એ લોકો કરતા હોય છે અને એમને પૂજતા હોય છે. આવા લોકો દુનિયામાં દેખાય છે. તો આવા બધા લોકો માટે ભગવાન અર્જુનજી પૂછે છે કે શું એ સફળ થાય, એ સિદ્ધિ પામે? દેવોને પૂજી લે સત્વગુણી લોકો. રજોગુણી લોકો કોને પૂજે? અસુરોને પૂજે. અસુરોને પૂજે છે. હા, લોકો અસુરોને પૂજતા હોય છે દુનિયામાં. પછી તમોગુણી લોકો ભૂત પ્રેતને પૂજે. તો ઘણા લોકો એવા છે કે જે લોકો છે ને જંગલમાં જાય અને રાત્રે છે ને ઝાડની એમ વિચારે કે આ ઝાડ ઉપર ભૂતોનો વાસ છે, અને પછી ભૂત એની પૂજા કરવા માટે. આવા લોકો થોડાક હોય છે. તો આવા આ 3 કેટેગરી છે પૂજનારાઓની. તો લેટ્સ ગો. કાનાને એટલે ટૂંકમાં કાનાને પૂજતા નથી. જે કાનાને પૂજે છે એ કોણ છે? અહીંયા એ લોકો શેમાં કહેવાય? શુદ્ધ સત્વમાં કહેવાય. સત્વગુણથી એ ઉપર શુદ્ધ સત્વ, અને એમાં ઓલવેઝ સ્થાપિત હોય, એ સ્થિતિમાં જ ઓલવેઝ હોય. શુદ્ધ ભક્તો હોય ને એની સ્થિતિ આ હોય છે. પ્રભુપાદ દેખાડ્યા છે. પ્રભુપાદ શ્રી કૃષ્ણ બલરામની પૂજા કરી રહ્યા છે, અને એમને તો એ શુદ્ધ સત્વમાં છે પ્રભુપાદ. જ્યારે તમે ભગવાનનું કંઈક કરો ને એ શુદ્ધ સત્વમાં થઈ જાય. ઓકે, તો અહીંયા કોણ વાંચશે આ શ્લોક? માતાજી વાંચું? હા, મનીષા માતાજી વાંચો. મનીષા માતાજી.
તો કોપમાં મૂકો છો આઈ થિંક ઈલા માતાજીને કીધેલું ખબર નહીં, મને યાદ નથી રહેતું. ક્લાસમાં રોજ આવે છે. ઈલા માતાજી કે મનીષા માતાજી, બે માંથી એક વાંચે. હા હું વાંચું. ઓકે. તૈયાર તો થાવ, 5 હા, હું વાગે વાંચું. જવાનું છે. 5:30. પ્રતિમા માતાજી તમે મ્યુટ કરી દો હા. તમારો ફોન. પ્રતિમા માતાજી. ઓકે મનીષા. યાન્તિ દેવા વ્રતા દેવા પિતૃયાન્તિ પિતૃવ્રતાઃ ભૂતાનિ યાન્તિ ભૂતેજ્યા યાન્તિ મધ્યાજીનોપિમા. ઓકે, તો જે લોકો જેવા હોય છે એવા લોકમાં જાય છે. તો તમે જેને પૂજતા હોય એ પ્રમાણે તમે એ લોકમાં જાઓ. તો જે ભૂતોને પૂજે એ મર્યા પછી ક્યાં જાય? શરીર છોડ્યા પછી ભૂત્યાગ્રહોમાં જાય. જે નીચેના લોકો હતા ને, પેલા 14 લોકો હતા, 14 લોક છે આ બ્રહ્માંડમાં, એમાંના નીચે પૃથ્વીની નીચેના જે બધા લોકો છે ને, એમાં બધા લોકો આવી ગયા. તો ભૂતોને પૂજનારા, આત્માઓ ઘણા લોકો બધા આત્માઓને પણ પૂજતા હોય એવા હોય હશે અમુક લોકો, તો એ લોકો ભૂત્યાગ્રહોમાં જાય છે. પછી જે રાક્ષસોને પૂજે છે એ લોકો નરકમાં જાય છે. જે લોકો ડેમીગાર્ડ્સ એટલે દેવી દેવતાઓને પૂજે છે એ લોકો સ્વર્ગમાં જાય છે. પૃથ્વીથી ઉપર છે, 2 માળ ઉપર છે. આપણાથી આપણું જે માળ છે એનાથી 2 માળ ઉપર, એ સ્વર્ગમાં જાય છે. પછી કૃષ્ણને પૂજે છે એ લોકો ગોલોક વૃંદાવનમાં જાય છે. પાછી જે નારાયણ ભગવાન, વિષ્ણુ ભગવાન ને બધાને પૂજે એ વૈકુંઠમાં જાય. પણ ભક્તો છે જે કૃષ્ણની લીલા ને બધું એન્જોય કરવા માંગતા હોય, કાના જોડે રહેવા માંગતા હોય, કાના જોડે બધું સંબંધ સ્થાપવા માંગતા હોય જુદી જુદી રીતના, એ લોકો ગોલોક વૃંદાવનમાં જાય છે. તો આ પ્રમાણે આપણે જોઈ લેવાનું આપણે ક્યાં જવું છે અને એ પ્રમાણે આપણે આગળ કાર્ય કરવા માંડવાનું. લેટ્સ ગો. ઈલા માતાજી પ્લીઝ વાંચો. મ્યુટ ઉપર છો માતાજી. અનુવાદ. જે લોકો દમ તથા અહંકારને તાબે થઈને શાસ્ત્ર વિરુદ્ધ કઠોર તપ તથા વ્રત કરે છે, જેઓ કામ વાસના તથા આસક્તિ દ્વારા પ્રેરિત થાય છે, જેઓ મૂર્ખ છે અને જેઓ શરીરના ભૌતિક તત્વોને તથા શરીરમાં રહેલા પરમાત્માને કષ્ટ આપે છે, તેઓ અસુર કહેવાય છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો જો આ બધે શું કીધું કે જે લોકો દંભ અને અહંકારને તાબે થઈ અને કઠોર વ્રત અને તપ કરે છે, એટલે દેખાડા માટે. તો આ જે માણસ છે એને એની માથું ને બધું જમીનમાં નાખી દીધું છે બધાનું અટેન્શન લેવા માટે. પછી અહીંયા નીચે ત્રીજો પણ પિક્ચર છે, ચોથો લાસ્ટ પિક્ચર, એમાં પણ એવું કરેલું છે. સો બીજા 2 કેવા પિક્ચર છે? એક હિરણ્યકશિપુનું પિક્ચર છે, જેને 60,000 વર્ષ તપસ્યા કરેલી હતી. એની આજુબાજુ પેલું મધપૂડો જેવું થઈ ગયેલું ને હાડકા થઈ ગયેલા, એટલી બધી તપશ્ચર્યા કરેલી બ્રહ્માજી જોડે વરદાન માંગવા માટે, રાઈટ, કે એને મરવું નતું એની માટે. અને એટલે પોતાને કષ્ટ આપી રહેલો. નીચે રાવણ દેખાડ્યો છે. તો આ બધા શું કરે? પોતાને કષ્ટ આપે છે. તો પોતાને કષ્ટ આપે છે તેની જોડે જોડે પરમાત્માને કષ્ટ આપે છે. કેમ પરમાત્માને કષ્ટ આપે છે? કેમ કે આ શાસ્ત્રમાં આનું કીધું નથી આવું કરવાનું, પણ તોય કરતા હોય છે. એમની જાતે આવું બધું વિચારી, આ દંભ અને અહંકારના તાબે થઈ આવું બધું કરતા હોય છે. અને પછી એનાથી શાસ્ત્રમાં નથી કીધું એટલે આ લોકો કહેવાય શાસ્ત્રોની ઉપેક્ષા કરતા કહેવાય, કેમ કે શાસ્ત્રની વિરુદ્ધ બધું કરે તો શાસ્ત્રની અવજ્ઞા કરી કહેવાય. તો આવી જે તપસ્યાને આવી પોતે જ ઉપજાવી કાઢેલી જે તપશ્ચર્યાની પદ્ધતિ છે એ આસુરી મનુષ્યો કહેવાય આ બધા. તો આ જે આસુરી મનુષ્ય છે એમને ફરીથી વારંવાર જન્મ મૃત્યુના ચક્કરમાં આવવું પડતું હોય છે. અને પછી એનું પરિણામ એવું આવે છે કે એમને જન્મ મરણ લેવું જ પડે, આસુરી યોનિમાં લેવો પડતો હોય છે. પણ જો એ લોકો ગુરુ શિષ્ય પરંપરાના આવતા ગુરુ હોય, એમના શરણે જાય તો આ વસ્તુને આમાંથી બહાર નીકળી શકાય છે. આ જે આસુરી વૃત્તિ છે એમાંથી આઉટ થઈ શકાય છે. સો આવા લોકોને અસુર કહેવામાં આવે છે, જે શાસ્ત્રનું માનતા નથી અને પોતે ઉપજાવી કાઢેલી તપશ્ચર્યાઓનું અનુકરણ કરે છે અને એની ઉપર ફોલો થાય છે. ઓકે, યુ આર વોટ યુ ઈટ. તમે એ છો, તમે જે ખાઓ એવા થાવ. તો હવે અન્નનું આવે છે કે અન્ન કઈ પ્રકારના હોય છે. તો અનુવાદ વાંચશો
હું વાંચું માતાજી. કોમલ માતાજી. હા, કોમલ. હા હું વાંચું. જે અન્ન સત્વગુણી મનુષ્યને પ્રિય છે તે આયુષ્ય વધારનારા, જીવન શુદ્ધ કરનાર અને બળ, સ્વાસ્થ્ય, સુખ તથા તૃપ્તિ આપનારું હોય છે. આવું અન્ન રસયુક્ત, સ્નિગ્ધ, પોષણ કરનારું તથા હૃદયને ભાવે એવું હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો સી અહીંયા બધું હેલ્ધી ફૂડ કીધું, ફ્રૂટ્સ કીધું, પછી બધું હેલ્ધી ફૂડ ની વાત કરી કે જે રસ વાળું હોય છે, સ્નિગ્ધ હોય છે, લીસું, પછી પોષણ આપનારું, તમને હેલ્ધી ન્યુટ્રિશન ફૂડ, એ બધું શું કહેવાય? સત્વગુણી ફૂડ કહેવાય. બરોબર? અને જેનાથી તમારું સ્વાસ્થ્ય વધે, બળ વધે, તમે સ્ટ્રોંગ થાવ, તે બધું સત્વગુણમાં આવી જાય અને એનાથી તમારું આયુષ્ય પણ વધે. ઓકે, તો અહીંયા જે ભોગ ધરાવ્યો છે એની ઉપર બધી આઈટમ ઉપર તુલસી માતાનું દલ મૂક્યું છે, રાઈટ? તો એની અંદર ફ્રૂટ્સ, અહીંયા બધે થાળીમાં બધા ફ્રૂટ્સ છે, દહીં છે, લડ્ડુ છે, બધું જુદું જુદું સત્વગુણી આહાર છે જે યુઝ્યુઅલી આપણે લેતા હોઈએ છીએ. એમાં માંસ મચ્છી ને કશું નથી. ઓકે, તો આપણે જે ખોરાકનો યુઝ કરીએ છીએ, આપણે જે ખાઈએ છીએ, તો એનું થાય છે શું? તો એના ત્રણ વસ્તુ બને છે. આપણે જે શરીરમાં ખોરાક નાખીએ, અન્ન નાખીએ, એનું ત્રણ વસ્તુ થાય. શું થાય? એક સ્ટૂલ, એટલે મીન્સ વિષ્ટાના રૂપે નીકળી જાય, બોડીમાંથી આઉટ થઈ જાય. બીજાથી શું થાય? એનાથી અમુક બધું લઈ અને એનાથી માંસ, હાડકા ને બધું બને આપણા શરીરમાં. અને ત્રીજો પાર્ટથી શું થાય કે આપણી મન, આપણી ચેતનામાં સમાઈ જાય. મીન્સ આપણે જેવું ખાઈએ, અન્ન એવો ઓડકાર નથી કહેતા, તો આપણે જે ખાઈએ એવા વિચારો આવે, તો આપણે જે ખાઈશું એવા થઈશું. તો ઘણા લોકો બર્ગર ને બધું ખાય તો એનાથી બોડી વધી જાય, અને બ્રોકલી ને બધું ખાય તો હેલ્ધી થઈ જાય, અને એને પ્રમાણે રોગ પણ થાય એને. તો જેવું ખાઈએ તો આપણે કોલેસ્ટ્રોલ 40 પાસ કરો એટલે કોલેસ્ટ્રોલ, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ એ બધું ચાલુ થઈ જતું હોય છે. તો તમે જેવું ખાધું હોય એવું થાય. ઓકે, તો અહીંયા જે ડિવોટીઝ દેખાડ્યા છે પિક્ચરમાં, તો એ લોકો ભગવાન માટે ભોગ બનાવી રહ્યા છે અને માતાજી પીરસી રહ્યા છે કે થાળી ભગવાનને ભોગની. તો એ લોકો કેવી કૃષ્ણ ભાવનામૃતમાં, એટલે ભગવાનની વિચારમાં, કૃષ્ણના વિચારમાં, ભગવાન એટલે કૃષ્ણ. ઓકે, તો કૃષ્ણના વિચારોમાં રહી અને ભગવાનની માટે પ્રિપેર કરે છે, અને પછી પ્રેમથી ભગવાનનો ઓફર કરે છે. અને પછી એટલે એનો મૂડ પણ સારો હોય છે ભગવાનને ઓફર કરવાનો કે પ્લીઝ એક્સેપ્ટ ધીસ. અને પહેલા ગુરુજીને દેખાડે છે અને પછી એમને વિનંતી કરે છે કે પ્લીઝ તમે સ્વીકાર કરો આ ભોગાને. એવી રીતની પ્રેયર્સ હોય છે. પ્રેયર્સની પણ જિગ્નેશ પ્રભુએ લિંક મોકલી હતી, લિંક નહીં, પિક્ચર્સ મોકલેલા હતા, આપણા ગ્રુપમાં હશે. તો તમે ભોગ ધરાવતી વખતે ઓફર કરી શકો પ્રેયર્સ. અને પછી ભગવાન જમી લે, 15 મિનિટ જેવું આપતા હોઈએ છીએ આપણે ટાઈમ ભગવાનને જમવાનું. મોરલી કાઢી નાખવાની હોય છે જો તમારી જોડે કાનો હોય તો. અને દરેક વસ્તુમાં તુલસીનું દલ મૂકવાનું હોય છે. અહીંયા મૂક્યું છે ને પિક્ચરમાં એવી રીતે. અને એવી રીતે ભગવાનને, અને ખાવાનાની જોડે પાણીનો ગ્લાસ પણ મૂકવાનો હોય. ઓકે, તો એ પછી તમે પ્રસાદ તમે લઈ શકો. ભગવાન જમી લે એટલે બધામાં એડ કરી. તો પ્રસાદનું સન્માન પણ કરવાનું હોય કે પ્રસાદ કઈ રીતે લેવાય, શાંતિથી બેસીને, કોઈની જોડે વાતચીત નહીં કરવાની, શાંતિથી. આપણે જે પહેલાના જમાનામાં દાદા ને બધા જમતા હતા તો ખબર છે, કોઈ છોકરાને અવાજ ના કરવા દે, શાંતિથી જમવા જોઈએ. એ બધું માન આપે ભગવાનને. જે ધરાયો એ પ્રસાદ ભોગાય, એને પ્રસાદ થઈ ગયો, હવે એને માન આપતા હોય. એની પણ પ્રેયર્સ હોય છે. પ્રેયર્સ કરી અને પછી આ પ્રસાદ લેવાનો હોય છે. એ બધું તમને પ્રભુજી મૂકી દેશે. ઓકે, અને પછી પ્રસાદ લઈએ તો શું થાય? પ્રસાદ લઈએ તો આપણી ચેતના બદલાય, રાઈટ? આપણા વિચારો બદલાય. અને એવો ઓડકાર કીધો ને, તો આપણે સત્વગુણી લઈએ તો શું થાય, અમુક ગુણી લઈએ તો શું થાય, એ બધું આવશે. તો સત્વગુણીનું પતી ગયું, હવે રજોગુણીનું આવ્યું. તો હું કોઈના પણ નામ બોલું કેમ કે બધા અવેલેબલ જ છે. મનીષા માતાજી, પ્લીઝ રીડ. હા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હા, કટ્ટવમ મલણા કૃષ્ણ તીક્ષ્ણ રૂક્ષણ વિદાહિનઃ આહાર રાજસસ્યેષ્ટા દુઃખ શોકામયા પ્રદાહ. અનુવાદ: અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ,
તીખું, લુખ્ખું તથા બળતરા કરનારું અન્ન રજોગુણી મનુષ્યોને પ્રિય હોય છે. આવા અન્ન દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જોયું, યુઝ્યુઅલી આ બધા જે કડવું, ખાટું, કડવું તો એક સાઈડ ગયું, પણ ખાટું, ખારું, ગરમ, તીખું, લુખ્ખું, બળતરા કરનારું, જે એસિડિટી કરે, એ બધા ખોરાક રજોગુણી લોકોને પસંદ હોય છે. અને એ રજોગુણી લોકો પછી શું થાય, એનું રિઝલ્ટ શું આવે, તો તમને દુઃખ ઉત્પન્ન કરે, શોક ઉત્પન્ન કરે અને રોગ ઉત્પન્ન કરે. અને સોરી હું બોલી કે કડવું એક સાઈડ ગયું, પણ ભગવાને મેન્શન કર્યું છે, સો ધેર શુડ બી રીઝન. સો તો તો આ બધા જે ખોરાક ખાઈએ આપણે, તો એ રજોગુણી લોકોને ગમે, આનાથી આપણામાં રજોગુણ ઉત્પન્ન થાય. તો અને પછી એનું રિઝલ્ટ આવે કે આપણે દુઃખ લાગે, આપણે શોકમાં હોઈએ, આપણામાં રોગ ઉત્પન્ન કરનારા થાય. તો આપણે જોઈ લેવાનું કે આપણે અઠવાડિયે 2 અઠવાડિયા ટ્રાય કરવાનું આ બધું સત્વગુણનું ખાવાનું. પછી નહીં ખાય એમ ભગવાને ધરાઈને ખાવાનું, અને પછી નહીં ખાતા હોય તો આપણા વિચારો કેવા હશે એ આપણે ચેક કરી લેવાનું. પ્રસાદ જે ખાનારા લોકો હોય ને, એ લોકો જે એકદમ સિન્સિયર ડિવોટી હોય છે ને, એ લોકો કોઈના ઘરનું પાણી પણ નહીં પીતા, કેમ કે એમને ખ્યાલ આવી જાય છે કે એમની ચેતના બદલાઈ ગઈ. કે જે તમે ભક્તિ કરતા હોય ને, એ લોકોને હંમેશા 24 કલાક ભક્તિના વિચાર ના આવે, તમને આળસ આવે. જો તમોગુણી ખાશો તો તમને આળસ આવશે, એ બધા એના રિઝલ્ટ છે. પણ તમને ભક્તિ કરવાનું મન જ નહીં થાય. તો તમે સત્વગુણી ખોરાક ખાશો તો તમને અમુક વિચારો આવે ને, ભગવાનને ધરાયેલું ખાશો તો એ પ્રમાણેના વિચારો આવશે, ભક્તિ કરવાનું મન થશે. સો તમે જેવું ખાવ એવું થાય. તો એ આપણે ધ્યાન અઠવાડિયું 2 અઠવાડિયા ટ્રાય કરી લેવાનું કે શું થાય છે, સુનાથી કેવા વિચારો, મારી ચેતનામાં કેવો ફરક પડે છે, એ ચેક કરી લેવાનું. સ્વની માતાજી, કેન યુ પ્લીઝ રીડ? હું વાંચું માતાજી? ઓકે, પણ મને કીધું માતાજી. હું વાંચું માતાજી? હા, કોણ બોલે છે? શોભા માતાજી બોલ્યા? શોભના. હા, ઓકે, શોભના માતાજી. વાંચો. ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું, સ્વાદહીન, બગડેલું તથા દુર્ગંધ મારતું એઠું તથા અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું ભોજન એવા લોકોને પ્રિય હોય છે કે જેઓ તમોગુણી છે. ઓકે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો જે આપણે 3 કલાક પહેલા રાંધેલું, એટલે રેસ્ટોરન્ટનું બધું જ ફૂડ થઈ ગયું, અને ભગવાનને ધરાયેલું પણ ના હોય, એટલે બધી રેસ્ટોરન્ટ, લારી, બધું જ આવી ગયું, સ્ટ્રીટ ફૂડ બધું જ આવી ગયું. અને 3 કલાક પહેલા રાંધેલું, સ્વાદ વિનાનું, એટલે બગડી ગયેલું. એમ કે એ લોકો ચેક ના કરે, રેસ્ટોરન્ટ વાળા કે કોઈ પણ ચેક ના કરે આપણી માટે કે કેવું છે, એમને તો પૈસાથી મતલબ હોય. તો દુર્ગંધ મારતું, એઠું, આપણે એઠું પણ ખાતા હોય છે કોઈનું, કે એમાં શું છે, તો એવું બનાયેલું એ તમોગુણી લોકોને પસંદ હોય. આવું ભોજનથી શું થાય? રોગ થાય, ચેપ થાય, પ્રભુપાદે કીધું. તો આવું ભોજન એકદમ સ્વાદહીન હોય છે, એમાં સ્વાદ નથી હોતો, પણ ઘણા લોકોને સ્વાદ પણ લાગતો હોય છે, એની ચેતના પ્રમાણે થાય. તો ઘણા લોકો કે કેવું કે તો 3 કલાક પહેલા તો અમે બનાવી દઈએ છીએ, તો શું કરીએ હવે, અમારું ભોજન તમોગુણી થઈ ગયું. પણ ના, તમે 3 કલાક પહેલા તમારી અમુક સિચ્યુએશન હોય કે તમે ના બનાવી શકો પછીથી ફ્રેશ એકદમ, તો તમે 3 કલાક પહેલા બનાવ્યો હોય તો ભગવાનને ધરાઈ દોશો, તો પછી એમાંથી બધું એ સત્વગુણ વાળું થઈ જશે, એમ કે ભગવાને ગ્રહણ કરેલું છે. તો જે લોકો સાત્વિક, રાજસિક, તામસિક ગુણમાં હોય છે, એનું કોષ્ટક અહીંયા મૂકેલું છે કે કઈ ટાઈપના ફૂડ તામસિક કહેવાય. એની અંદર પીઝા આવી ગયો, આઈસ્ક્રીમ આવી ગયો, જે સોફ્ટ ડ્રિંક એટલે સોડા બધી આવી ગઈ, પેપ્સી બધું જ આવી ગયું, કોક ને બધું. પછી મીટ આવી ગયું તમોગુણમાં, પછી બર્ગર, કેન્ડીઝ બધી આવી ગઈ, પછી કોઈ પણ ટાઈપના મીટ કે માછલી કે એ બધું આવી ગયું. પછી રાજસ ગુણમાં શું હોય છે, તો એની અંદર બરોબર દેખાતું નથી, પણ સેન્ડવિચ બરોબર દેખાય છે, મરચું આવે છે, પછી આઈ થિંક ચાઇનીઝ આવી જાય, બધું આવી જાય. અને સાત્વિક ગુણમાં ફ્રૂટ્સ આવી ગયા, વેજીટેબલ્સ આવી ગયું, દૂધ આવી ગયું, એ બધું આવી જાય. તો ઓકે, તો સત્વગુણમાં રહેવાથી શું થાય? સત્વગુણમાં રહેવાથી તમને પોઝિટિવિટી આવે, શાંતિ ફીલ થાય,
તમને લાઈફમાં બરોબર હાર્મની સેટઅપ થાય કે ઓકે આમ બેલેન્સ ફીલ થાય કે ભગવાનની ભક્તિ કરવાનું મન થાય. પછી રજોગુણમાં હોય એ લોકો આખો દિવસ બૂમો જ પાડતા હોય, આખો દિવસ સ્ટ્રેસમાં જ હોય કે અહીંથી અહીં દોડતા હોય અને એક્સાઇટમેન્ટ ને બધું લખ્યું છે, એક્ટિવિટીઝ, પછી એનર્જી વધારવા માટે બધે કરતા હોય, બધું એ બધું રજોગુણ થઈ જાય. અને તમોગુણમાં શું થાય કે એમાં ડિપ્રેશન આવી જાય, ઇનએક્ટિવિટી એટલે આળસ આવી જાય અને પડ્યારો, આખો દિવસ પડ્યારો, નેગેટિવ થોટ્સ કરો, એ બધું તમોગુણમાં થાય. તો જેવું ખાઈએ એ પ્રમાણે આપણી ઉપર વર્ક થાય. તો 17.11 મનીષા માતાજી પ્લીઝ વાંચો. ઓકે, તો જય શ્રી માતાજી વાંચી લો. જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો શાસ્ત્રની વિધિ પ્રમાણે અહીંયા કીધું કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નથી રાખવાની. જો ફળની આકાંક્ષા ના રાખીએ અને જે પણ કંઈક કર્તવ્ય કરીએ અને કેવા પ્રમાણે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે, એટલે શાસ્ત્રએ જે કીધું હોય એ પ્રમાણે. તો અહીંયા શાસ્ત્રએ ભગવદ ગીતામાં ભગવાને કીધું કે કેવું ખાવાનું, કેવી રીતે રહેવું જોઈએ, એ બધું આપણને દેખાડે છે ભગવાન. તો એ પ્રમાણે કરીએ તો શાસ્ત્રોના નિયમ પ્રમાણે આપણે ચાલ્યા કહેવાઈએ. તો અને ફળની આકાંક્ષા નહીં રાખવાની કે હું આ કરું છું એટલે ભગવાન મને આપશે. નો, કશું જ નહીં. અન્ય અભિલાષિતા શૂન્યમ, નો, કોઈ પણ અભિલાષા જ નહીં, ઝીરો અભિલાષા. મારી ફરજ છે, હું ભગવાનનો સેવક છું, હું કરીશ કામ ભગવાનને પ્રસન્નતા માટે. હું પ્રેમ કરું છું કાનાને એટલે હું કરીશ. પ્રેમમાં એવો વિનિમય પેલું ના હોય કે બિઝનેસ ના હોય. જે લોકો બિઝનેસ કરે, વેપાર કરે, એ લોકોને નફો નુકસાન જોઈએ. પ્રેમ, ભગવાનને પ્રેમ કરીએ તો એવો કેમ જોઈએ? કશું ના જોઈએ. નો અભિલાષા, અન્ય અભિલાષા. સો એ લોકો જે આવી રીતે જે ભગવાનને ઓફર કરતા હોય એ લોકો સાત્વિક કહેવાય. તો અહીંયા પ્રભુપાદનું પિક્ચર છે કે પ્રભુપાદ જયારે અહીંયા યુએસએમાં આવ્યા તો બધાની માટે એકલા જ હતા અને બીજા બધા અમેરિકન હતા. તો એ બધાને પોતે જમવાનું બધું બનાવે અને પોતે બધાને સર્વ કરે. 70 યરની એજે બધાને સર્વ કરે, બધું આટલું બધું ખાવાનું બનાવી અને પછી બધા ખાઈ લે, પછી પ્લેટ પણ ક્લીન કરે, બાથરૂમ પણ ક્લીન કરે, બધું જ એ જ કરે, ખુદ જ કરે. આટલા બધાનું રાંધ્યા પછી 70 વર્ષની ઉંમરે કોઈ માણસ આવું બધું કરે. તો કેમ કે અમેરિકનને એ નથી હોતું. પછી ધીરે ધીરે એમનામાં એ ડિસિપ્લિન આવતું હતું. પ્રભુપાદે બધું ધીરે ધીરે એમને સાંભળતા થયા, એવી રીતે માળા કરતા થયા, કીર્તન કરતા થયા, તો એમનામાં એ ચેન્જીસ આવ્યા. અને પછી પ્રભુપાદે એમને બધું જ શીખવાડ્યું, કેવી રીતે ધોતી પહેરાય. પછી કોઈ મેન હોય એને સાડી પહેરાઈને પછી કીધું કે આવી રીતે તું તારી વાઈફને સાડી પહેરાય, એવી રીતે સાડી પહેરવાનું પણ શીખવાડ્યું. દરેક વસ્તુ આપણી જે કલ્ચર છે આપણું ઇન્ડિયન, આપણે તો ત્યાં જન્મ્યા છે તો આપણને તો આઈડિયા જ છે કે કેવું કલ્ચર છે. પણ અહીંયા એ લોકોને એ કઈ જ આઈડિયા જ ના હોય, કેમ કે એ લોકો આખા જુદા, અહીંનું કલ્ચર જ કંઈક જુદું છે. તો પછી એ પ્રમાણે પ્રભુપાદે આખા બધાને પ્રેમથી ડિસિપ્લિન કર્યા. પહેલા તો ભગવત નામથી જ થઈ ગયા, બધા નામ ચેન્જીસ ત્યાં જ આવતા થયા, બધા પ્રસાદ ખાતા થયા, એટલે એમનામાં આ બધા ચેન્જીસ આવતા થયા. પણ આ બધું કામ પ્રભુપાદે કોઈ પણ ફળની આશા રાખ્યા વિના જાતે કર્યું છે. અને એમનામાં ભક્તિ, એટલે જ એમનામાં ભક્તિનું બીજ ફળી ફૂલ્યું છે. હજી સુધી બધા એટલા બધા ભક્ત છે કે આપણને શરમ આવે કે આપણે આવા છીએ. તો આવું જે કરે છે એ સાત્વિક કહેવાય. એમનામાં સાત્વિક કર્મ કર્યું કહેવાય એમણે. અને માળા શીખવાડી. સો 17.12 કોમલ માતાજી. પરંતુ હે ભરત શ્રેષ્ઠ, જે યજ્ઞ અમુક દુન્યવી લાભ માટે ગર્વ ખાતર કરવામાં આવે છે તેને તું રજોગુણી જાણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પણ અમુક લોકો જે, હવે યજ્ઞની વાત થાય છે, તો યજ્ઞ કેવી રીતે કરવાના કે જે કોઈ લાભ માટે, કે કોઈને સંપત્તિ જોઈએ છે, કોઈને સ્વાસ્થ્ય જોઈએ છે કે પેલો સારો થઈ જાય, પેલું થઈ જાય, તો એવી રીતે લાભની આશાથી કંઈ કરીએ તો એ રજોગુણી યજ્ઞ થઈ ગયો કહેવાય, કે કોઈ આકાંક્ષા હોય. ઓકે, 13 કોણ વાંચશે? સ્વેની માતાજી છો કે ગયા? હું વાંચું માતાજી. યસ, હિરલ માતાજી, ગો અહેડ.
જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દોષોની ઉપેક્ષા કરીને પ્રસાદ વહેંચ્યા વિના, વેદ મંત્રોના ઉચ્ચારણ વગર, પુરોહિતોની દક્ષિણ આપ્યા વિના અને શ્રદ્ધા વગર કરવામાં આવે છે તે તામસી યજ્ઞ ગણાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો શાસ્ત્રોક નિર્દેશોની ઉપેક્ષા કરીને, એટલે શાસ્ત્રને માનતા નથી અને એની ઉપેક્ષા કરે છે, એટલે એની કાઇન્ડ ઓફ એની ટીકા કરે, એની કે એને માને નહીં, ઉપેક્ષા કરે. તો એવી રીતે, અને પ્રસાદ વહેંચે વિના, પ્રસાદ પણ વહેંચે નહીં, એટલે યુઝ્યુઅલી શાસ્ત્રોને બિલકુલ કશું સાંભળે જ નહીં અને વેદ મંત્રોનો ઉચ્ચારણ ના કરે અને ખાલી જાતે મનમાં, એ ઘણા બધા લોકો એવા હોય છે કે હું આ બધું માનતો નથી, બધા પોતપોતાના મનમાં ફાવે એવી રીતે. જો અહીંયા ભસ્માસુરનું ઉદાહરણ છે, તો ભસ્માસુરે એવી રીતે યજ્ઞ કર્યો અને વરદાન લેવા માટે, તો પછી ધીરે ધીરે એમના અંગો અગ્નિમાં નાખતા જાય છે અને પછી મોંનો વારો આવે છે. તો મોં એટલે ધડનો વારો આવે છે, તો કે હું ધડ કાપવા બેસી ગયો, તો પછી શિવજી તરત જ પ્રગટ થઈ ગયા એ કાપે પહેલા. તો કે ઓકે, તને શું જોઈએ છે? તો કે મારે, હું જેના પણ માથે હાથ રાખું એ માણસ ભસ્મ થઈ જાય. તો શિવજી કે ઓકે, તથાસ્તુ. એને મળી ગયું એ વરદાન. હવે ભસ્માસુર શિવજી પાછળ જ પડે છે, કેમ કે પાર્વતીજી માં ઉપર એમને અટ્રેક્ટ થઈ ગયા એમનાથી. સો ભસ્માસુર શિવજીની પાછળ પડે છે એમની ઉપર હાથ મૂકવા માટે, પણ શિવજી કાના જોડે જાય છે કે હવે મને બચાવો. તો કાનો ભસ્માસુર જોડે આવે છે અને એને કહે છે કે જો આ વર્ક કરે છે કે નહીં આ વરદાન. તો એવી રીતે કાનો એને ઇલ્યુઝનમાં નાખે છે, ભ્રમમાં નાખે છે. અને પછી એના માથે કે તું તારા માથે હાથ મૂકીને ચેક કર કે આ વરદાન કામ કરે છે કે નહીં. ચેક કરે છે, તે ખુદ જ ભસ્મ થઈ જાય છે. સો આવા જે યજ્ઞો હોય છે કે જે એક શાસ્ત્રની વિરુદ્ધ હોય, જે બીજાને હાનિ પહોંચાડવા માટે હોય, એ બધા યજ્ઞથી શું થાય, પુરોહિતને દક્ષિણા પણ નથી આપતા, એટલે બિલકુલ શ્રદ્ધા વગર જ કરવામાં આવે, તો એને તામસી યજ્ઞ કહેવાય છે. યસ, કોણ વાંચશે? ઈલા માતાજી પ્લીઝ વાંચો. મ્યુટ ઉપર છો માતાજી, ઈલા માતાજી. હા વાંચો. હા વાંચું. પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી અને પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય છે. જય માતાજી. હરે કૃષ્ણ માતા. હરે કૃષ્ણ. સો આની અંદર હવે તપની વાત થાય છે કે કેટલી ટાઈપના તપ છે. તો શરીરનું તપ, વાણીનું તપ અને મનનું તપ, આવી રીતે 3 પ્રકારના વાત થશે હવે શ્લોકોમાં. તો શરીરનું જે તપ છે એ કેવી રીતે કરાય કે વડીલોની પૂજા કરીએ આપણે, માતા પિતાની, એમને પ્રણામ કરીએ. તો એમને જે પ્રણામ કર્યું હોય એ શારીરિક તપ કહેવાય. ભગવાનની પૂજા કરીએ, આવી રીતે પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય, આ બધું પાલન કરીને જે તપ કરીએ એ બધું શારીરિક તપ કહેવાય. તો અહીંયા ઉદાહરણ છે, જો આ છોકરો છે એ પ્રભુપાદને માળા પહેરાવે છે. પછી એક માણસ અહીંયા સૂતેલો છે, એને દંડવત પ્રણામ કહેવાય. તો પિક્ચરમાં એવું દેખાડ્યું છે કે પ્રભુપાદની આરતી કરે છે એમના શિષ્યો, ગુરુજીની. તો એ બધું શારીરિક તપ કહેવાય. આપણા શરીરને યુઝ કરીએ ને પૂજા કરવામાં, એ શારીરિક તપ કહેવાય. તો જેમ મેન જ્યારે દંડવત કરે તો એને અષ્ટાંગ પ્રણામ કહેવાય, અને લેડીઝ કરે આ પિક્ચરમાં દેખાડ્યું છે એવી રીતે તો એને પંચાંગ પ્રણામ કહેવાય. અને શરણાગતિના પણ પ્રણામ હોય છે. આપણે 2 હાથ ઊંચા કરીને જે કરીએ છીએ, એ ચૈતન્ય મહાપ્રભુએ શીખવાડ્યું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ શરણાગતિના નમસ્કાર કહેવાય કે કાનાનું શરણું લઈએ છીએ. તો અહીંયા તો એ બધા શારીરિક તપ કહેવાય. 15 કોણ વાંચ્યું છે? જય ઓકે, જય વાંચો. ઓકે, કોઈ ના વાંચે તો કોમલ માતાજી વાંચવા માંડો. સત્ય પ્રિય લાગે એવા હિતાવ અને બીજાને ઉદ્વેગ ના પામનારા વચનો બોલનાર તથા વૈદિક ગ્રંથોને નિત્ય પાઠ કરતા રહેવું તે વાણીનું તપ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો વાણી, આપણી જીભનું શું તપ કહેવાય કે કોઈને ગમે એવું બોલવાનું, સત્ય બોલવાનું,
કોઈને હર્ટ ના થવું જોઈએ, કોઈને વિચલિત ના કરી દેવા જોઈએ, એવા બધા જે આપણે ધ્યાન રાખીએ તો એ વાણીનું તપ કહેવાય. અને એમાં બીજું પણ આવી જાય કે ત્યારે આપણે ભગવાનનું નામ લઈએ, ભગવદ ગીતા, આ બધી બુકો દેખાડી છે પ્રભુપાદે લખેલી, એ બધાનું જયારે આપણે પઠન કરીએ, વાંચીએ, એ પણ વાણીનું તપ કહેવાય. તો હવે મનનું તપ આવ્યું. ઈલા માતાજી પ્લીઝ વાંચે. અને સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ તથા જીવનની શુદ્ધિ આ સર્વ મનના તપ છે. ઓકે, થેન્ક જય યુ. માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો મનનું તપ કઈ રીતે કહેવાય? આપણે મનને કોઈ તપમાં નાખવું હોય તો કેવી રીતે નખાય? તો એને મનને તો પહેલા સંતોષ જોઈએ કે અહીંયા તો અહીંયા ભાગતું ના જોઈએ, એને એક જગ્યાએ બેસાડી દેવાનું. પછી સરળતા, સિમ્પ્લિસિટી, એકદમ સિમ્પલ સાદાઈથી રહીએ ને તો સારું રહેવાય, શાંત રહેવાય. પછી ગાંભીર્ય એટલે ગંભીરતા, તો આપણામાં એકદમ સિરિયસલી બધું કરેલું જોઈએ, એ બધું મનનું તપ કહેવાય. આત્મસંયમ એટલે આપણે ગઈકાલે આ બધા ગુણો અમુક જોઈ લીધા. તો જે આ બધા જે શુદ્ધિ એટલે આપણે ખબર છે શુદ્ધિ કઈ રીતે કરાવવાની, તો ભગવાનનું નામ લઈએ તો મનની આત્માની શુદ્ધિ થાય, તો એ બધા મનના તપ કહેવાય. હવે આપણે મન બધી જગ્યાએ જતું હોય એને ખેંચીને પાછું કાનાના ચરણમાં લાઈન મૂકી દેવાનું, એ પણ એ મનનું તપ કહેવાય. જ્યારે આપણે માળા કરતા હોય તો બધે ભાગતું હોય મન, બહુ ચિંતા નહીં કરવાની, માળા કરે જ રાખવાની, બહુ ચિંતા નહીં કરવાની. માળા કરશો ને ચાલુ રહેશો ને એટલે મન આવી જ જશે. તો ના આવતું હોય ને તોય માળા તો કરવાની, કેમ કે દવા ગમે તે રીતે પીવો શરીરમાં જતી રહે તો અસર કરવા માંડે. એવી રીતે માળા ભગવાનનું નામ લીધે જ રાખવાનું, મનને જે થવું હોય થાય. ખાલી પ્રભુપાદે એવું જ કીધું છે કે ભગવાનનું નામ લેતી વખતે કાનથી સાંભળવાનું, બસ આ જ કામ. જીભનું કામ બોલવાનું, કાનનું કામ સાંભળવાનું. માળામાં આ બેનું ધ્યાન રાખવાનું, બીજાનું ધ્યાન નહીં રાખવાનું. સો એ મનના તપ કહેવાય. અહીંયા સુખદેવ ગોસ્વામીની સ્ટોરી છે, આપણે નહીં જઈએ એની પર. લેટ્સ ગો ટુ 17. હું વાંચું માતાજી. વાંચો. દુન્યવી લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્ય દ્વારા દિવ્ય શ્રદ્ધા પૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ સાત્વિક કહેવાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા હવે તપની વાત આવી. તપ પેલા જે તો બધા હતા એ તપના પેલા રજોગુણી, આની અંદર શું કીધું કે કયા કયા તપ છે? મનના તપ છે, શરીરના તપ છે અને વાણીના તપ છે. હવે એમાં સાત્વિક કહેવાય કે કેવી ટાઈપના તપ કહેવાય? તો એમાં જેમ કે દુનિયાવી લાભ, કોઈ લાભ જ ના રાખીએ, કોઈ ઈચ્છા આકાંક્ષા જ નહીં રાખવાની કે આનાથી આ મળશે કે નહીં, તો એ સાત્વિક થઈ જાય છે. તો અહીંયા બધા વૃંદાવનની પરિક્રમા કરી રહ્યા છે તો શારીરિક તપે થઈ ગયું. અને આ બધી પરિક્રમામાં જો ભક્તોનો સંગ છે એટલે માનસિક તપે થઈ જાય, વાણીનું તપે થઈ જાય, ભગવાનનું નામ દઈએ તો. ગોવર્ધનની પરિક્રમા કરવા બધા નીકળે છે. કાર્તક મહિનામાં વૃંદાવનમાં ઉભરાય છે, કીડીઓ પેલી ઉભરાતી હોય ને એવી રીતે બધા માણસો ભક્તિ કરવા માટે ઉભરાય છે. માયાપુર જે ચૈતન્ય મહાપ્રભુનું જન્મસ્થળ છે એની પરિક્રમા બધા કરતા હોય છે ગંગામાં બોટમાં બેસીને. આ બધા જે તપ છે એ સાત્વિક તપ કહેવાય. ઓકે, કોણ વાંચશે? ઈલા માતાજી વાંચો. ઈલા માતાજી. વાંચું? ઓકે, વાંચો. વર્ષા માતાજી. જે તપ દમપૂર્વક સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાજસી રજોગુણ કહેવાય છે. તે સંચળ તથા અશાશ્વત હોય છે. ઓકે, તો જે તપ આપણે કરીએ એમાં દંભ હોય એટલે દેખાડો કરવા માટે આપણે કરતા હોય, કોઈની માટે કરતા હોય ને આપણે બધા આપણે સારું બોલે એની માટે કરતા હોય, સન્માન મેળવવા માટે કરતા હોય કે ચલો કોઈએ કશું કરાવી દીધું અને લોકો શું સમાજ સારું બોલશે એની અપેક્ષા હોય ને, એ બધા અપેક્ષા વાળા બધા જે કરીએ તપો એ બધા રાજસી કહેવાય, રજોગુણી કહેવાય. અને એનું રિઝલ્ટ શું આવે? એ કેવા હોય છે? ચંચળ હોય છે અને અશાશ્વત. અશાશ્વત એટલે ક્ષણિક હોય, એનું રિઝલ્ટ એવું મળે આપણને. તો 19 વાંચો. હા, વાંચો માતાજી. મૂર્ખામીને વશ થઈ આત્મા ઉત્પીડન માટે અથવા તો બીજાઓના વિનાશ કરવા કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણ વાળું હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ. તો કોઈ બુદ્ધિ વિના જે કરવામાં આવે કે મૂર્ખામી વશ કઈ શાસ્ત્રના પાલન ના કરીએ, કશું નહીં, એમને વિચારોથી કરી લીધું કંઈક, તો જેમાં કોઈ સેન્સ ના બનતી હોય અને એને વશ થઈ આપણે કરીએ અને પોતાને તો આત્મા ઉત્પી દીધો, એટલે પોતાને તો હર્ટ કરીએ અને બીજાઓનો પણ વિનાશ કરવા માટે. જેમ કે હિરણ્યકશિપુ હતો તો એને કેટલું બધું તપ કર્યું અને એનાથી શું કર્યું? એને પોતાને તો આવું રાફડામાં આવી ગયો અને એકદમ હાડકા પણ દેખાવા માંડ્યા, એટલું બધું એને તપ કર્યું. પણ પછી શું થયું? એને જે વરદાન મળ્યું એનાથી એ બધાને પોતાને કહેવા માંડ્યો કે હું જ ભગવાન છું, અને બધાને ઇવન દેવોને પણ હલી જતા હતા, ધ્રુજી જતા હતા, નારદજી ને બધા જ એટલું બધું બીજાને કષ્ટ આપતા હતા. તો આ તપને કેવું કહેવાય? તમોગુણી કહેવાય. 20. હું વાંચું માતાજી? હા વાંચો. અનુવાદ. જે દાન કર્તવ્ય સમજીને કોઈ બદલાની આશા વિના યોગ્ય સ્થાને તથા સમયે અને સુપાત્ર વ્યક્તિને અપાય છે તે સાત્વિક દાન ગણાય છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો હવે દાનના પ્રકાર આવ્યા કે કયું દાન સાત્વિક કહેવાય, તમોગુણી, રાજસી કહેવાય, તમોગુણી કહેવાય. તો હવે આ જો કશાની આશા ના રાખવી ને એ સાત્વિક કહેવાય. તો એને યોગ્ય સ્થાને આપવાનું. તો પિક્ચરમાં શું દેખાડ્યું છે કે એક બ્રહ્મચારી છે, એ ભગવદ ગીતાની કે નાની નાની બધી બુક્સ છે એનું વિતરણ કરી રહ્યા છે, કોઈને સમજાવી રહ્યા છે લેવા માટે કે પ્લીઝ લો તમે ભગવદ જ્ઞાન પ્રાપ્ત થવા માટે. તો એવી રીતે જે એમને કોઈ આશા નથી કે આ માણસ મને કઈ મોટું ડોનેશન આપશે કે આમ કરશે તેમ કરશે, એ ભગવાનને પ્રસન્ન કરવા માટે આ કરી રહ્યા છે. તો એવું જે દાન છે આપણે પણ કરી શકીએ. ભગવદ ગીતા જે ઇસ્કોનમાં છે ને, ડિસેમ્બર મહિનો જ્યારે ભગવદ ગીતાનું પ્રાગટ્ય થયેલું, તો ત્યારે ગીતા જયંતિ આવે છે. તો આખો ડિસેમ્બર મહિનો બુક મેરેથોન ચાલતું હોય છે. તો એની અંદર ભગવદ ગીતાનું એટલું બધું વિતરણ થતું હોય છે. બધા બહુ જ બધી ટ્રાફિક લાઇટ જઈને બધી જગ્યાએ બધા આપણા જેવા બધે જઈને ભગવદ ગીતા ભેજતા હોય છે કે પ્લીઝ તમે લો, પ્લીઝ તમે લો. એવી રીતે બધાને આજ્ઞા કરતા હોય છે, સમજાવતા હોય છે, એના પિક્ચર્સ ખોલીને કે આ જગ્યાએ આવું ભગવાને કીધું છે, આમ કર્યું છે, એટલે માણસને વિનંતી કરતા હોય છે કે તમે લો. એવી રીતે આ જે આપવાની જે પ્રક્રિયા છે દાન, એ સાત્વિક દાન કહેવાય. કેમ કે કોઈ પણ આશા નથી હોતી એની. એ શું આશા હોય છે? બધા ભગવાનના ભક્ત બને, બધાને ભગવાનનો પ્રેમ મળે. કેમ કે એ જીવની સ્વરૂપ છે કે એનો જે સંબંધ છે ભગવાન જોડે ભૂલી ગયો છે તો પાછો જાય, એને પુનઃ જાગૃત કરે. પ્રભુપાદ કહે છે બધાના હૃદયમાં ભગવાનનો પ્રેમ છે, પણ સુસુપ્ત અવસ્થામાં છે, સૂતેલો છે. કહેતા નથી જીવ જાગો, જીવ જાગો, ગોરાચંદ બોલે, જીવ જાગ, તું યાદ કર, તને ભગવાન જોડે સંબંધ છે. અને આ બધું સાંભળવાથી, વાંચવાથી, આપણામાં એ હરે કૃષ્ણમાં મંત્ર લેવાથી આ આવે જ છે અને આવશે જ. કરીને દેખો એટલે ખબર પડશે. તો આ બધા જે અને યોગ્ય સ્થળે, જેમ કે આપણે મંદિર હોય, આપણે ખબર છે કે આ જગ્યાએ હું આ કરીશ તો હવે આનું રિઝલ્ટ આવશે, કે આ લોકો આપણે બેકગ્રાઉન્ડ જોવું પડે માણસોનું, એને સુપાત્ર છે કે નહીં દાન આપીએ ત્યારે. તો આપણા પૈસા એમને એમ જતા નથી, કોઈ ઊંધા વસ્તુમાં જતા નથી, કેમ કે એ પણ પછી તમારું કર્મ થઈ જાય ને એનું ફળ તમને મળે. તો એવી રીતે યોગ્ય સ્થાને યોગ્ય સમયે તમે જો દાન આપો તો એ સુપાત્રને, તો એ સાત્વિક દાન કહેવાય છે. તો અહીંયા બલિ મહારાજનો પિક્ચર છે બીજો, અને વામનદેવ દેખાડ્યા છે છત્રી વાળા. તો કાનો છે વામનદેવ, તો વામન અવતારમાં આવ્યો ત્યારે. તો શુક્રાચાર્ય દેખાડે છે બલિ મહારાજની પાછળ, એમના ગુરુજી, તો જે અસુરોના ગુરુ છે. તો શુક્રાચાર્ય એમને કહે છે કે આ કાનો છે, વિષ્ણુ છે, તું ના એને કશું. એ 3 ડગલા જમીન માંગે છે તો ત્યાં વોર્ન કરે છે શુક્રાચાર્ય કે ના આપીશ, આ તો તારું બધું લઈ લેશે. જે એમણે, કેમ કે બલિરાજાએ સ્વર્ગલોકને બધાની ઉપર વિજય મેળવી લીધેલો, એટલે ઇન્દ્રને બધાની જોડે કશું હતું જ નહીં, એટલે વામનદેવ આવેલા. તો એમણે કીધું કે તમે આ બધું લેવા આવ્યો છે, પણ બલિ મહારાજે ગુરુની ના સાંભળી. જ્યારે ગુરુજી એવા હોય જે પરંપરામાં ના આવતા હોય અને એ એવું કહેતા હોય કે કાનાની વિરુદ્ધ કશું કરવાનું, કે દેટ મીન્સ એને ગુરુનું સાંભળવાનું નહીં. અહીંયા બલિ મહારાજ એ ઉપદેશ આપે છે. એમણે ગુરુનું ના સાંભળ્યું, પહેલો કાનો જ. તો કાનાએ કીધું તો એમણે સીધા 3 ડગલા જમીનના આપી દીધા.
બે ડગલા જમીન, ઉપરના લોક, નીચેના લોક ને ત્રણેય લોક બધું જતું રહું 2 ડગલામાં. એક ડગલું બાકી હતું તો ક્યાંય ભગવાન કે હું ક્યાં ચરણ રાખું, તો એમને એમના મસ્તિષ્ક ઉપર ચરણ રાખવાનું કીધું. એની પણ આખી સ્ટોરી છે. તો ભગવાને એમ કરીને એમની જોડેથી બધું લઈ નહીં લીધું, એમને સ્થાન આપ્યું છે. એટલે અને ભગવાન એમની જે નીચે જાય છે બલિ મહારાજ પાતાળમાં, તો ભગવાન એમના દ્વારપાલ બનીને રહે છે. તો ભગવાનનું કંઈ પણ કામ હોય એ ખોટું હોતું નથી. ભગવાનનું આપણા મગજની બહારનું કામ હોય છે. સો આ બધા જે દાન છે એને સાત્વિક દાન કહેવાય છે. તો ઘણા લોકો ભાગવતનું પણ દાન કરતા હોય છે. જયારે બુક ડિસ્ટ્રીબ્યુશનમાં થાય ત્યારે અક્ષર તૃતીયાના દિવસે અમુક સારા દિવસ હોય, આ બધું દાન થતું હોય છે. અને યુઝ્યુઅલી તમે પણ કરી શકો. ભગવદ ગીતા લાવો, કૃષ્ણ, કોઈ કે મારી જોડે ભગવદ ગીતા છે તો ઓકે લે પકડ, કૃષ્ણ બુક આપી દો. કૃષ્ણ બુક એ ભાગવતનો 10મો સ્કંદ હોય, એની અંદર બધી લીલાઓ હોય, એ જ છે. સો કઈ નું કઈ એને ભગવાનની બુક આપશો, જે પ્રભુપાદે આ બનાવી છે ઇસ્કોનની, તો એ ગમે ત્યારે પણ ભક્તિમાં આવશે એ માણસ. અને એ બહુ જ જોયેલું છે. એ એટમ બોમ્બ જેવું છે, ગમે ત્યારે ફાટે. ગમે ત્યારે એના ઘરમાં પડી રહ્યું હોય ને તો 10-20 વર્ષ પછી એ કોકનું કોક ભક્ત બને. તો એ તમારા તરફથી એ ભગવાનની જે સેવા છે એમાં એક ફાળો થઈ જશે. સો ખોરાક, કપડા કશું પણ આપો તો એ બધું સુપાત્ર ને બધું ચેક કરીને આપવું પડે. 21. ઈલા માતાજી. હા માતા. હા, એક મિનિટ. હરે કૃષ્ણ. ઓકે, બીજું કોણ વાંચશે? વાંચી જાઓ માતાજી. હા, વાંચી લો. પરંતુ જે દાન અમુક બદલાની ઉપેક્ષાથી અથવા કર્મફળની ઈચ્છાથી અથવા નામરજી પૂર્વક અપાય છે તે રજોગુણી દાન કહેવામાં આવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સી તો રજોગુણમાં તો એવું છે કે ફળની આશા રાખવામાં આવે. એટલે ઘણી વખત ફોર્સફુલી પણ બધા દાન આપતા હોય છે કે નથી આપવું, ઈચ્છા ના હોય પણ ચાલ આપવું પડશે, કોઈ માંગી રહ્યું છે એટલે તો આપી દે. પછી ઘણા લોકો આવી રીતે સેલ્ફી પડાવતા હોય પિક્ચરમાં છે, એવી રીતે એવો બધે સોશિયલ મીડિયામાં સારું લગાડવા માટે હું કેટલો કાઇન્ડ છું, એ બધું રજોગુણી દાન કહેવાય. પણ જયારે તમે સતોગુણી દાન કરો તો તમે ધ્યાન રાખવાનું હોય કે ભાઈ હું મંદિરમાં, જે મંદિર સારું હોય, જેમ કે અહીંયા ઇસ્કોનનું મંદિર છે તો એની સેવા આ જ છે કે બધાને ભગવાનના ભક્ત બનાવવાની. એવી બધી જગ્યાએ કરો ને તો એ સતોગુણી દાન થઈ જતું હોય. પણ આવી જગ્યાએ દાન કરો, આવી રીતે તમે દાન કર્યું, સેલ્ફી પડાવવા માટે દાન કર્યું, તો એ રજોગુણી થઈ ગયું. ઘણા લોકો અહીંયા 22 કોણ વાંચશે? હું વાંચું માતાજી? હા, વાંચો. અને જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ અનુચિત સમયે કોઈ કુપાત્ર માણસને અથવા પૂરતું ધ્યાન તથા આદર આપ્યા વિના અપાય છે તે તામસી કહેવાય છે. ઓકે. સો આ જે દાન છે, આ માણસ જો હેલ્પ લખેલી છે ને, આઈ નીડ મની ફોર વીડ, અને ડ્રગ લેવા માટે પૈસા જોઈએ છે. અને અહીંયા ઘણા ગાંડા હોય છે તો આપી દેતા હોય છે કે એ તડપી રહ્યો છે તો આપો એને, એટલે એનું નશો કરી શકે. સો આ જે દાન છે કે વિચાર્યું જ નહીં કે પાત્ર છે કે નહીં, એને ઉલટાનું ફૂડ આપ્યું હોત, ભગવાનનું પ્રસાદ આપ્યો હોત તો એનું કંઈક સારું થાત. પણ એ સિગરેટ પીતો હોય, આ બધું ઊંધા કામ માટે જે દાન અપાય, તો ઘણા લોકો ખાલી આપવા માટે આપી દે પૈસા, જોતા નથી કે શેમાં જાય છે. તો એ બધાનું ફળ પછી તમને મળે, એ તામસી દાન કહેવાય છે. એટલે આ બધું ધ્યાન રાખવું પડે. ઓકે, આ કોણ વાંચશે? હું વાંચું માતાજી? હા, વાંચો. હરિઓમ. હરે કૃષ્ણ. વાંચો પ્રભુ. ઓકે, આ વચ્ચે પણ એક માતાજી બોલેલા, પણ ખબર નથી કોણ બોલેલું. ઈલા માતાજી હતા. ઓકે, ઈલા માતાજી વાંચો. પછી પ્રતિમા, પછી શોભા માતાજી વાંચો. વાંધો નહીં. અચ્છા. સર્જનની શરૂઆતથી ઓમ તત્સત આ 3 શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા રહ્યા છે. આ 3 પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવતી હોય છે. જય હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો જે જો આપણે આ ઓમ તત્સત એટલે એનું મિનિંગ કાનો છે. જયારે બ્રહ્માજી એક પહેલાના યજ્ઞ કરતા હતા, પહેલા એ સતયુગમાં,
તો એ ઓમ તત્ સત કહીને ભગવાનને ઉચ્ચારતા હતા. જયારે પણ આપણે દાન આપીએ તો ઓમ તત્ સત કહેવાનું. એટલે શું કે ભગવાનને ધ્યાનમાં રાખીને તમે આપો તો એનાથી આપણે એમના એટલે એ દાન પછી આ 3 ગુણોની અંદર રહે નહીં, એ આઉટ થઈ જાય. એટલે જયારે પણ દાન કરો તો સુપાત્ર ને વ્યવસ્થિત જગ્યાએ કેવું તમારું દાનનું યુઝ થશે એ બધું વિચારી યોગ્ય સ્થળે કરવું જોઈએ. અને ઓમ તત્સત બોલીને કરવાનું. તો બ્રહ્મને એટલે ભગવાનને સંતુષ્ટ કરવાની ઈચ્છાથી તમે આ કરી રહ્યા છો. બરોબર? ઓકે. શોભના માતાજી, પ્લીઝ રીડ. મ્યુટ છો તમે. વાંચું. શોભના માતાજી વાંચું માતાજી. વાંચું માતાજી. વાંચું. હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ દાન કે તપ રૂપે જે કઈ કરવામાં આવે છે તે ક્ષણભંગુર હોય છે, તે અસત કહેવાય છે. આ અસત તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ જાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો જે પણ કઈ તમે કરો, આ જે દાન કર્યું, તપ કર્યું, કશું પણ કર્યું, તો એ ભગવાનમાં શ્રદ્ધા રાખ્યા વિના, જે આમના કીધું કે ઓમ તત્સત, ભગવાનને ખુશી રાખવા માટે કર્યું હોય તો એ તમારે કામનું કહેવાય, નહીં તો પછી ક્ષણભંગુર કહેવાય. કેમ ક્ષણભંગુર કહેવાય? કેમ કે એનો નાશ થઈ જાય. આ તમને આમાં કીધું કે આગામી જન્મ બંનેમાં વ્યર્થ જતું રહે છે. એટલે આ વખતે પણ તમને એનું ફળ સારું નથી મળતું, આ જન્મમાં પછીના જન્મમાં નથી મળતું. શરીર લઈએ પતાઈએ એટલે પતી ગયું, પણ તમને એનું કઈ ફળ મળતું નથી. યુઝ્યુઅલી ભગવાનને સંતુષ્ટ રાખવા માટે જ બધા કરવા જોઈએ દાન, તપ, યજ્ઞ. કેમ કે જયારે આપણે આવા મંદિરમાં કે આવી જ્યાં સેવા થતી હોય, જેમ કે ફૂડ ફોર લાઈફ છે, દરરોજ હજારો છોકરાઓને જમાડે છે, ભગવાનનો પ્રસાદ વિતરણ કરે છે. પછી આવા મંદિરો બને છે કે જ્યાં ભક્તો આવે, ભગવાનની કેવી રીતે પ્રેમ કરાય એની ટ્રેનિંગ મળે. તો આવી રીતે આપણું ઇસ્કોન મેંગલુરનું જે મંદિર છે નંતુરનું, એમાં પણ નવું બની રહ્યું છે. તો એ લોકો તમારે સહાયતા કરવી હોય તો એ પરફેક્ટ જગ્યા છે દાન કરવા માટે. માંગતા નથી પૈસા, પણ તમને એક આપે છે ઓપોર્ચ્યુનિટી કે તમારે કરવી હોય તો તમારા પૈસા સારી જગ્યાએ વપરાશે અને એનું તમને ફળ આવી રીતે નહીં મળે. તમે ભગવાનની સંતુષ્ટિ માટે કરી રહ્યા છો એમ. તો કેમ કે આપણે વ્યવસ્થિત ભગવાનના માર્ગદર્શન હેઠળ આપણે આ બધું કરીએ, જે ગુરુ શિષ્ય પરંપરાને અનુલક્ષીને, તો પછી એ તમારી જે શ્રદ્ધા હોય, ગુરુના ફોલો કરીને તમે આ જે દાન, યજ્ઞ, તપ કરો, તો એ જે શ્રદ્ધા હોય એકદમ મેચ્યોર થાય, પરિપક્વ થાય. અને પરિપક્વ થાય તો તમને ભગવાનનો પ્રેમ મળે. પ્રભુપાદે આ લખ્યું છે 28ના ભાવાર્થમાં. અને તો પછી આ ભગવાન, આપણું અંતિમ ધ્યેય જ એ છે કે ભગવાનનો પ્રેમ પ્રાપ્ત કરવાનો. આપણું લાઈફનું ગોલ જ એવું હોવું જોઈએ કે મને ભગવાનનો પ્રેમ જોઈએ છે. તો આપણે ભગવાનનો પહેલા પ્રેમ આપવાનો ભગવાનને, એટલે પછી ભગવાન આપણને પ્રેમ આપશે. તો પછી એની માટે આપણે શું કરવાનું? કઈ બધું તપશ્ચર્યા, યજ્ઞ, દાન, તપ એ બધામાં પડી જવાનું? ધ્યાન રાખવાનું, પણ મેન તો ભક્તિ કરવાની. હરે કૃષ્ણ મહામંત્રથી ભક્તિ શરૂ થાય છે અને 99% ભક્તિનો પ્રગતિ હરે કૃષ્ણ મહામંત્રમાંથી થાય છે. સો એમાં આપણે આ જ અધ્યાયનો આ જ સંદેશ છે. પ્રભુપાદે લખ્યું કે સીધું કૃષ્ણ ભાવનામૃત ગ્રહણ કરવું જોઈએ. એ જ આ અધ્યાયનો સંદેશ છે, છેલ્લી લાઈનમાં લખ્યું છે. સો આવી રીતે આપણે એન્ડ કરીએ છીએ આજનું સેશન. હરે કૃષ્ણ. જય શ્રીલા પ્રભુપાદ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો કોઈને ભૂલી ગયા, લાઈક બધાએ હેન્ડ રેઝ કરેલા, કોઈને બોલવાનો ચાન્સ ના અપાયો, એ બધું થયું હોય તો માફ કરજો. કેમ કે કીપઅપ બધું બને, હું બાજુમાં ફોનની લાઈન ચાલુ રાખી છે, પણ બધું કીપઅપ નથી થતું મારાથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો કોઈને કઈ ક્વેશ્ચન કે કશું હોય તો, કઈ પૂછવું કરવું હોય તો. અને જોઈએ કોણે કોણે ભગવાને ધરાયું. કોઈએ ચેટમાં લખ્યું છે? કમલ પ્રભુએ તો લખેલું કે ડ્રાય ફ્રૂટ ને તુલસી માલા
6 રાઉન્ડ કર્યા એ તો પહેલા આવી ગયો. બીજા કોઈએ લખ્યું નથી. અલકા માતાજી લખ્યું છે કે આઈ એમ એટ નેટિવ પ્લેસ ફેસિંગ નેટ ઇશ્યુ. ઓકે, એમને સિગ્નલ નો પ્રોબ્લેમ છે. ઓકે, બીજા કોઈને કઈ પણ પૂછવું હોય, કઈ પણ કરવું હોય, ના કરવું હોય તો પછી મારા ચાલુ કરી દઈએ આપણે. માતાજી કાલે લેવલ 2 ની લિંક આવી હતી ને, તો એમાં ફોર્મ ભરીને રજીસ્ટ્રેશન અમે કરી નાખ્યું છે. પણ ગઈકાલે બી રાતના ક્લાસ હતા ને, એમાં અધ્યાય 5મો કેવું હતું, તો અમારું જે ચાલુ થશે પહેલેથી થશે કે અમારે આવી રીતે અડધેથી